અત્યારે ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદમાં દૂધ અને શાકભાજી જેવી વિવિધ વસ્તુઓમાં ક્યાંક નાની મોટી મિલાવટ જોવા મળતી હોય છે. અમદાવાદમાં લોકો ખાસ કરીને શુદ્ધ અને તાજું દૂધ અને ઘી શોધી રહ્યા હોય છે. ગૌનીતિ અમદાવાદના શ્રીકાંતભાઈ અને તેમના પત્નીએ શરૂ કરેલી કંપની છે. તેઓ શુદ્ધ ઘી અને દૂધ આપવા માટે જાણીતા છે. મોટી મોટી કંપનીઓમાં મોટા પ્રમાણમાં દૂધ કાઢી દેવામાં આવે છે અને ત્યારબાદ તેને પ્રોસેસ કરીને લોકો સુધી પહોંચાડવામાં આવે છે, જેમાં ક્યાંક થોડી ઘણી મિલાવટ પાણીની હોય છે. પરંતુ શ્રીકાંતભાઈએ તેમની કંપની માત્ર 4 ગીર ગાયોથી શરૂઆત કરી હતી અને દૂધને કોઈ પણ પ્રોસેસ કર્યા વગર સીધું દૂધ લોકો સુધી પહોંચાડે છે. તે કહે છે કે જે લોકો તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે તેઓ ખરેખર આ દૂધને પસંદ કરે છે. શ્રીકાંતભાઈ સાથે વાત કરતી વખતે તેમણે ઉલ્લેખ કર્યો કે તેઓ શરૂઆતમાં 4 ગીર ગાયોથી શરૂઆત કરી છે, પરંતુ હવે તેમની પાસે કુલ 100 ગાય છે. આ તમામ ગાયો રોગોથી મુક્ત રહે અને તેમને પૌષ્ટિક ચારો પૂરો પાડવામાં આવે તેની ખાતરી કરવા માટે તેમની નજીકથી દેખરેખ રાખવામાં આવે છે. વાછડાઓને પૂરતું દૂધ મળે તેની ખાતરી કરવા માટે ખાસ ધ્યાન આપવામાં આવે છે. સાંજના દૂધના સમય દરમિયાન વાસણને સ્વચ્છ રાખવા માટે ખૂબ કાળજી લેવામાં આવે છે અને દૂધ આપવા માટે જવાબદાર બહેનો પણ તેમના હાથ સ્વચ્છ છે તેની ખાતરી કરે છે. દૂધ ધોવા પછી તરત જ દૂધને કાચની બોટલમાં સ્થાનાંતર કરવામાં આવે છે અને 2-3 કલાકના સમયગાળામાં ગ્રાહકોને દૂધ પહોંચાડવામાં આવે છે. 3 દિવસ સુધી દૂધને કંઈ ન થાય તેના માટે ગ્રાહકોએ દૂધ આવ્યા બાદ તરત જ તેને ગરમ ક્યાં તો ઉકાળી દેવાનું હોય છે. મારું નામ શ્રીકાંત છે. હું સોફ્ટવેર એન્જિનિયર હતો અને મેં 10 વર્ષ આઈટીમાં જોબ કરી. પછી અમે 2017માં 6 વર્ષ પહેલાં આની શરૂઆત કરી. 4 ગીરની ગાયો છે. બેઝિકલી પોતે ને સારું ખાવાનું નહોતું મળતું, પૈસા અપક્ષ હતા અને પોતા માટે અને પછી એક સમાજ માટે પણ, કે એને જો બિઝનેસ મોડલમાં કન્વર્ટ કરી શકીએ તો આપણે ગ્રેટર ગુડ અચીવ કરી શકીએ. એટલે મેં આની શરૂઆત કરી. મેં અને મારી વાઈફ અમે બંને એન્જિનિયર્સ છીએ. અમે બંને જોબ નથી આ શરૂઆત કરી. ગીરની ગાયો છે એટલે એકદમ સારી અમે સિલેક્ટ કરીએ છીએ ગાયો, કે જે કોઈ બીમારી નથી એ ટેસ્ટ કરીએ છીએ. એના બધા ફિઝિકલ પેરામીટર્સ કરીએ છીએ અને પછી અહીંયા લાવી અને એના સારામાં થોડો ચારો આપીએ છીએ. વાછડાને પૂરતું દૂધ આપીએ છીએ. કોઈ હાર્મફુલ ઇન્જેક્શન્સ કે ઓલમોસ્ટ ક્યારેય પણ યુઝ નથી કરતા. ટ્રીટમેન્ટ પણ અમે આયુર્વેદિક અને હોમિયોપેથિક જ પ્રિફર કરીએ છીએ. એ પછી જે દૂધ આવે એ રો ફોર્મમાં, પ્યોર ફોર્મમાં, કોઈ જ પ્રોસેસ કર્યા વગર અમે ગ્રાહકોને કાચની બોટલ 1-3 કલાકમાં પહોંચાડી શકીએ છીએ. એ સિવાય અમારી દૂધ, ઘી, બધી માખણ, પછી પંચગવ્ય પ્રોડક્ટ્સ જેમ કે લીપમાં ક્રીમ, પછી દૂધ, અગરબત્તી, ઓર્ગેનિક ગાર્ડન માટે ખાતર, આ બધી પ્રોડક્ટ્સ અમે બનાવીએ છીએ. જો કે શ્રીકાંતભાઈ અને તેમની પત્ની બંને સોફ્ટવેર એન્જિનિયર છે અને 6 વર્ષ પહેલાં તેઓએ તેમની સારી આવકવાળી નોકરી છોડીને ઓર્ગેનિક દૂધના વ્યવસાયમાં સાહસ કરવાનો નિર્ણય લીધો હતો. તેથી તેમણે શરૂઆતમાં દૂધ અને ઘીથી શરૂ કર્યું હતું, પરંતુ હવે એમની જોડે વિવિધ પંચકર્મ ઉત્પાદનો જેમ કે લીપબામ, અગરબત્તી, ખાતર અને વધુ આયુર્વેદિક પંચકર્મ વસ્તુઓ વેચી રહ્યા છે.